નમસ્તે મિત્રો, આપણી ચેનલ સિક્રેટ વર્સિસ ગ્લોબલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વ્રત અને ઉપવાસનું અનોખું મહાત્મ્ય છે। તેમાંથી જ એક અખંડ સૌભાગ્ય આપનારું વ્રત એટલે વટ સાવિત્રી વ્રત। જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની તેરસથી શરૂ થઈને પૂર્ણિમા સુધી ચાલતા આ વ્રતની પૂજન વિધિ શું છે, તેનું મહાત્મ્ય શું છે, બધું જ આજે આપણે આ વિડીયોમાં વિગતવાર જાણીશું। અને હા, પૂજાની સરળ વિધિ તેમજ નાગરવેલના પાનનું પૂજામાં મહત્વ વિશે પણ જાણીશું। જો તમને આ માહિતી સારી લાગતી હોય, ઉપયોગી લાગે તો વિડીયોને લાઈક કરજો। અને હા, જો તમે ચેનલ પર પહેલી જ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા ભક્તિમય વિડીયો તમને મળતા રહે। સામાન્ય રીતે આપણે વ્રત અને ઉપવાસમાં અન્ય દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ, પરંતુ વટ સાવિત્રી વ્રત એ અનોખું વ્રત છે જે સાક્ષાત યમરાજને સમર્પિત છે। આ વ્રત કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનું લાંબુ આયુષ્ય, સંતાન સુખ અને ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે। આ વ્રતમાં વડના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે। વડના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ માનવામાં આવે છે। મૂળ તો બ્રહ્મ રૂપાય, મધ્ય તો વિષ્ણુ રૂપીણે, અગ્રતઃ શિવ રૂપાય, વૃક્ષરાજાય તે નમો નમઃ। વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આપણે જોઈએ તો વડનું વૃક્ષ આપણને માનસિક એકાગ્રતા અને સકારાત્મક ઉર્જા આપે છે। સ્ત્રીઓના જીવનમાં લગ્ન અને સંતાન ઉત્પત્તિ બાદ જે શારીરિક ઘસારો થાય છે, તેના માટે આ વ્રત અને પ્રકૃતિ પૂજા અદ્ભુત શક્તિ પ્રદાન કરનારી માનવામાં આવેલી છે। ગ્રહ શાંતિ એ દ્રષ્ટિએ જોઈએ તો આ પૂજાથી કુંડળીમાં સૂર્ય અને મંગળ ગ્રહ છે એ મજબૂત બને છે, કારણ કે વડનું વૃક્ષ છે એ મંગળનું પ્રતીક ગણાય છે। હવે આપણે વ્રતના નિયમો અને તેના મુહૂર્ત વિશે જાણીશું। આ વ્રત છે એ મૂળ 3 દિવસનું હોય છે। તેરસ અને 14ના દિવસે ફલાહાર સાથે ઉપવાસ કરવાનો હોય છે, અને ત્રીજા દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે નકોરડું વ્રત કરવાનું વિધાન છે। જો કોઈ બહેનો વ્રત 3 દિવસ ન કરી શકે તો તેઓ માત્ર પૂર્ણિમાના દિવસે 1 દિવસનું વ્રત પણ રાખી શકે છે। પૂજા સંબંધિત મુખ્ય વિગતો એટલે કે વ્રતની તારીખ અને તેમની સમાપન વિધિ। 29 જૂન 2026 સોમવારે સવારે 3 વાગ્યે અને 6 મિનિટે વ્રતની શરૂઆત થાય છે, તેમજ સમાપ્તિ છે 30 જૂન સવારે 5 અને 26 મિનિટે સમાપ્તિ છે વ્રતની। હવે અમુક એવા નિયમો જેમ કે માસિક ધર્મ હોય, ગર્ભવતી સ્ત્રીઓ છે, તો માસિક ધર્મમાં જે સ્ત્રીને અડચણ હોય, કંઈ તકલીફ હોય, તેમણે જાતે પૂજા ન કરવી, માત્ર વ્રત રાખવું અને ઘરના કોઈ સભ્ય દ્વારા પૂજા કરાવી લેવી અને તેમને દક્ષિણા આપવી। ગર્ભવતી સ્ત્રીઓ છે તો પોતાના ડૉક્ટરને સલાહ મુજબ એના સ્વાસ્થ્યને ધ્યાન રાખીને અને ઉપવાસનું આયોજન કરે એ વધારે હિતાવહ છે। હવે આપણે સરળ પૂજન વિધિ અને એની સામગ્રી વિશે અને વિશેષ પરંપરાઓ વિશે જાણીશું। વ્રતના દિવસે વહેલી સવારે સ્નાન કરી પીળા અથવા લાલ રંગના સુંદર વસ્ત્રો ધારણ કરવા, 16 શૃંગાર સજવા જોઈએ। ત્યારબાદ પૂજાની થાળી તૈયાર કરી અને વડના વૃક્ષ જે મંદિરમાં આવેલું હોય છે ત્યાં જવું। પૂજાની સામગ્રી વિશે જાણીએ। સત્યવાન અને સાવિત્રીની પ્રતિમા, છબી અથવા સોપારી જે એના પ્રતીક રૂપે તમે એની પૂજા કરી શકો। તાંબાનો જળનો લોટો, કાચું દૂધ, પતાસા, કંકુ, અબીલ, ગુલાલ, અક્ષત એટલે કે ચોખા, પલાળેલા ચણા, ફૂલ, ગોળ અને મીઠાઈ, સૂતરનો કાચો દોરો, આ ઉપરાંત વિશેષ સામગ્રી જે આપણે આ પૂજામાં વાપરીએ છીએ। અમુક વિસ્તારોમાં આનું વર્ણન છે અને એવી રીતે પૂજા કરે છે, અમુક વિસ્તારોમાં નથી હોતું। તો તમારા જે આસપાસના તમારા ઘરની જે પરંપરાગત છે વિધિ છે એને અનુસરો, અથવા તો આ રીત પણ ખરેખર ખૂબ જ સરસ છે। એમાં છે 12 નાગરવેલના પાન, 12 નંગ એલચી, લવિંગ, કમળ કાકડી, સોપારી અને ઋતુફળ। પૂજા કરવાની રીત અને સંકલ્પ વિધિ। વટવૃક્ષ પાસે સાવિત્રી અને સત્યવાનની પ્રતિમા સ્થાપિત કરો અથવા સોપારીને તેનું પ્રતીક માની અને પૂજન કરજો। વટ સાવિત્રી વ્રત દરમિયાન વડના વૃક્ષની પૂજા કરતી વખતે સૌભાગ્ય અને પરિવારની સમૃદ્ધિ માટે આપણે સંકલ્પ લઈએ છીએ। તો સંકલ્પ કેવી રીતે લેશું? તો સૌપ્રથમ હાથમાં થોડું જળ, ચોખા, ફૂલ અને એક સિક્કો લેવાનો છે જમણા હાથમાં। ત્યારબાદ મમ સપરિવારસ્ય સકલ પાપક્ષય પૂર્વકમ આયુરારોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધયે અખંડ સૌભાગ્ય પ્રાપ્તિ નિમિત્તમ વટ સાવિત્રી વ્રત મહમ કરીશ્યે।
આટલું બોલી અને જે હાથમાં રહેલું જળ છે એ વડના વૃક્ષના મૂળમાં અર્પણ કરવાનું છે. જો તમને સંસ્કૃતમાં આ મંત્ર ન આવડે તો ગુજરાતીમાં સામાન્ય ભાષામાં તમારી ભાષામાં પણ આવી પ્રાર્થના કરી શકો. હે વટવૃક્ષ, હું મારા પરિવારની સુખાકારી, દીર્ઘાયુ, આરોગ્ય, ધન, ધાન્ય અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે વટ સાવિત્રી વ્રત કરવાનો સંકલ્પ કરું છું. ત્યારબાદ કંકુ, અબીલ, ગુલાલ અને ફૂલ ચડાવી અને પૂજા કરવાની છે. ચણા, ગોળ અને મીઠાઈનો ભોગ ધરાવવો. સૂતરનો દોરો હાથમાં લઈ વડના વૃક્ષની ફરતે 7 વાર પરિક્રમા કરવાની છે અને દોરો વીંટતા જવાનું છે. વડની પ્રદક્ષિણા કરતી વખતે કાચા સૂતરનો દોરો લપેટવામાં આવે છે અને એ પ્રદક્ષિણા ફરતી વખતે સૂત્રેણ વેષ્ટિતો વૃક્ષો યથા લોકે સનાતનઃ તથા મામ પાતુ કલ્યાણી અખંડમ સૌભાગ્યમ કુરુ. અર્થ છે એનો, જેમ આ સનાતન વૃક્ષ સૂતરના દોરાથી વીંટળાયેલું છે તેમ હે કલ્યાણકારી દેવી સાવિત્રી, તમે મારું રક્ષણ કરો અને મને અખંડ સૌભાગ્ય પ્રદાન કરો. મનમાં આવી પ્રાર્થના સાથે પ્રદક્ષિણા પૂર્ણ કરવાની છે. મિત્રો, સંસ્કૃતમાં સાથે સાથે શ્લોક આપવાનું એક જ કારણ છે કે જે શાસ્ત્રોક્ત છે તેનું પ્રમાણ છે. આપણી સંસ્કૃતિમાં દરેક ક્રિયાને લગતું પ્રમાણ વેદ અને પુરાણોમાં સરસ રીતે વર્ણવાયેલું છે. અહીં એક ખૂબ જ સુંદર એક બીજી પરંપરા છે. મેં તમને જે કીધું કે વડના વૃક્ષની સામે 12 નાગલવેરના પાન ગોઠવવામાં આવે છે અને દરેક પાન પર એક એક એલચી, લવિંગ, સોપારી અને ઋતુફળ મૂકવામાં આવે છે. આ વિધિ આખા વર્ષની 12 મહિનાની પૂનમની પૂજાનું પ્રતીક છે. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે આ રીતે પૂજા કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં સુખ, સમૃદ્ધિ અને મા લક્ષ્મી તેમજ ચંદ્રદેવની કૃપા બની રહે છે. જો તમારા ઘરમાં પણ આ પૂજા થતી હોય તો આ પરંપરા ચોક્કસ નિભાવજો. તે બિલકુલ ઉત્તમ વિધિ છે. પૂજા સંપન્ન થયા પછી હાથમાં પલાળેલા ચણા રાખી વટ સાવિત્રી વ્રતની પૌરાણિક કથા સાંભળો અથવા વાંચો. અંતમાં બ્રાહ્મણોને ફળ, વસ્ત્ર અને દક્ષિણા આપી આશીર્વાદ લો. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી પૂનમની ખૂબ જ સરળ પૂજા વિધિ. નેક્સ્ટ વિડીયોમાં આપણે વ્રત કથા મૂકીશ, તો તે જરૂરથી જોજો અને આવી જ ધર્મ અને સંસ્કૃતિને લગતી બાબતોને જાણવા માટે મારી ચેનલ સાથે જરૂરથી જોડાજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર.